પતરીના ભજીયા બનાવવા માટે આપણે 3 બટેટા લીધા છે, 3 લીંબુ લીધા છે, ચણાનો લોટ લીધો છે અને ટાટાના સોડા લીધા છે અને મીઠું. આ બટેટાની છાલ ઉતારી અને આપણે તેની પતરી બનાવી લઈશું અને ચણાના લોટને ઓગાળી લઈશું. આ બટેટાની પતરી આપણે આ જે વેફર બનાવી છે તેના જેવી આછી પતરી બનાવી લીધી છે અને આ ચણાના લોટમાં લસણ અને મીઠું અને ટાટાના ચોળા નાખી અને આ લોટ તૈયાર કરી લીધો છે ઓગાળીને. આને બહુ ઘટે નહીં રાખવાનો અને બહુ આછોય નહીં રાખવાનો, મીડિયમ રાખવાનો. હવે આપણે એક વાસણ લીધું છે અને તેમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને જે આપણે આ બટેટાની પતરી બનાવી હતી તે ધોઈ અને એક ડીશમાં કાઢી લીધી છે એટલે બધું પાણી તેમાંથી નીકળી જાય. હવે આ તેલ ગરમ થઈ ગયું છે તો હવે આમાં આપણે બટેટાના ભજીયા બનાવીશું પતરી. આને આવી રીતે લોટમાં બોરી અને પછી આમાં મૂકતું જવાનું. હવે આવી રીતે આને ઉથલાવી નાખવાના. આપણે આમાં સોડા નાખેલા છે એટલે આ એકદમ પૂરી જેવા ફૂલ્યા છે. એટલે તમારે સોડા નાખવા હોય તો નાખી શકો, ના નાખો તોય ચાલે. આ થોડાક આછા બ્રાઉન થઈ જાય તો ચાલે. હવે આ ભજીયા તરાઈ ગયા છે. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. જો આપણે આ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ આ જે બટેટાની પતરી બનાવી હતી તે પણ ચડી ગઈ છે. તો તમે પણ 5 મિનિટમાં આવી રીતે ભજીયા બનાવી શકો છો. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.